નમસ્કાર મિત્રો, શાળામાં શિક્ષકોની હાજરીના સમયને લઈને પરિપત્ર રદ થયાના સમાચાર આવ્યા છે. સરકારી પ્રાથમિક શાળાને લઈને મોટા સમાચાર મળ્યા છે કે જે પ્રાથમિક શિક્ષણ નિયામકે જે પરિપત્ર કર્યો હતો તે પરિપત્ર રદ કરવાનો નિર્ણય કર્યો છે શિક્ષણ મંત્રીએ. 2 દિવસ અગાઉ શિક્ષણ સંઘ સાથે જોડાયેલ શિક્ષિકાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેના લીધે શિક્ષકોના કહેવાથી અને શિક્ષકોની માગણી હતી કે આ પરિપત્ર રદ થવો જોઈએ અને જે રેગ્યુલર ટાઈમ છે તે ટાઈમની સ્કૂલો ચાલવી જોઈએ. આથી આ પરિપત્ર રદ કરવામાં આવે છે. તો ચાલો જોઈએ આગળ ન્યૂઝ શું છે. પરિપત્ર રદ થયાના સમાચાર મળી રહ્યા છે. સૌથી મોટા સમાચાર આજે મળેલી કેબિનેટમાં લેવાયેલા નિર્ણય મુજબ પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીએ જે પરિપત્ર કર્યો હતો એ પરિપત્ર રદ કરી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેટલા સમયગાળા દરમિયાન સંતોષકારક પૂરતા પ્રમાણમાં શિક્ષકો કામ કરી રહ્યા છે એ સમય દરમિયાન જ શિક્ષકો કામ કરશે, એટલે નવો પરિપત્ર રદ કરી દેવામાં આવે છે. તો 8 કલાકનો સમય રાખવાનો પહેલા પરિપત્ર કરવામાં આવ્યો હતો. પ્રાથમિક શિક્ષક નિયામકે જે પરિપત્ર કર્યો હતો તે પરિપત્ર રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. શિક્ષણ મંત્રીએ આ જાહેરાત કરી છે. એબીપી અસ્મિતાએ આ મુદ્દો ઉઠાવ્યો હતો. વિરોધ કરી રહ્યા હતા શિક્ષકો, તે દર્શાવ્યું હતું. શું કહ્યું સાંભળીએ. દિગ્વિજયસિંહ જાડેજા જોડાઈ ચૂક્યા છે. દિગ્વિજયસિંહ, શાળામાં શિક્ષકોની હાજરીના સમયને લઈને પરિપત્ર હતો તે રદ કરી દેવામાં આવ્યો છે. નિર્ણય લીધો છે સરકારે, કઈ રીતે જોઈ રહ્યા છો? ગઈકાલે માન્ય શિક્ષણ મંત્રીશ્રીને અમે રૂબરૂ રજૂઆત આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવેલી હતી. માન્ય સચિવશ્રીને અને નિયામક સાહેબ સાથે આ બાબતે ગઈકાલે અમે રૂબરૂ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવેલી હતી. માન્ય શિક્ષણ મંત્રીશ્રીને વાત કરવામાં આવેલી હતી કે વર્ષના 6 થી 8ના 1000 કલાક અને 1 થી 5ના 800 કલાક જે કલાકો છે એના કરતા પણ વધારે આ શિક્ષણ કાર્ય 11 થી 5માં થઈ રહ્યું છે. અને જે રીતે શિક્ષણ કાર્ય થતું હતું અને 45 કલાક જે વીકના વાત હતી એ પૂર્વ આયોજન માટે અને વહીવટી બાબતો સાથેની વાત હતી. એટલે આખા ગુજરાત સિવાય એક પણ દેશની અંદર કોઈ પણ રાજ્યની અંદર આ સમય નહોતો. એ રજૂઆત ગઈકાલે અમે કરી હતી અને માન્ય મંત્રીશ્રીએ કીધું હતું કે કેબિનેટ પછી અમે નિર્ણય કરી આપની યોગ્ય રજૂઆત છે એ સરકાર સાથે ચર્ચા કરી અમે જાહેરાત કરશું. આજે જે જાહેરાત કરી છે સરકારના નિર્ણયને રાજ્યના 2 લાખ શિક્ષક વતી હું આવકારું છું અને ફરી સરકારે જે કંઈ શિક્ષકો જે કામ કરી રહ્યા છે એના ઉપર ભરોસો અને વિશ્વાસ જે મૂક્યો છે એ રાજ્યના શિક્ષકો ઓનલાઈન શિક્ષણ જે રીતે આપી રહ્યા હતા એ રીતે અત્યારે 6 થી 8નું શિક્ષણ ચાલુ થઈ રહ્યું છે અને ભવિષ્યમાં 1 થી 5નું પણ જે રીતે શિક્ષણ ઓનલાઈનના બદલે ઓફલાઈન કરવામાં આવશે ત્યારે શિક્ષકો જે રીતે ગુજરાતની અંદર સારી રીતે કામ કરે છે એ ખૂબ સારી રીતે બધા શિક્ષકો સાથે રહીને કામ કરશે એવી મને ભરોસો અને વિશ્વાસ છે. ફરી હું સરકારનો આભાર માનું છું. આભાર દિગ્વિજયસિંહ જોડાવા માટે એબીપી અસ્મિતા સાથે. શૈક્ષિક મહાસંઘના પ્રમુખ ભીખાભાઈ પટેલ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. ભીખાભાઈ, સરકારે પરિપત્ર રદ કરી દીધો છે, કઈ રીતે જોઈ રહ્યા છો સરકારના નિર્ણયને? અમે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા અમારા મહિલા સંવર્ગના અધ્યક્ષ પલ્લવીબેન અને આખી મહિલાઓની અમારી ટીમ 2 દિવસ પહેલા ગાંધીનગરની અંદર માન્ય શિક્ષણ મંત્રીના કાર્યાલયની મુલાકાત લીધી હતી. માન્ય રાવ સાહેબ અને માન્ય નિયામક સાહેબને પણ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી કરી હતી કે અમારા ગુજરાતની બહેનો પરેશાન થઈ રહી છે. અંતરિયાળ વિસ્તારની અંદર બહેનોને 1 કલાક આવવા જવાની મુશ્કેલી પડવાની છે અને બાળકો સિવાય શિક્ષકોને બેસાડી રાખવાનો કોઈ અર્થ નથી. અમે ખૂબ આગ્રહભરી વિનંતી કરી હતી. આજે સરકારશ્રીએ અમારી વિનંતી સ્વીકારી છે. હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. શિક્ષણ વિભાગનો આભાર માનું છું. માન્ય શિક્ષણ મંત્રી માન્ય રાવ સાહેબ, માન્ય નિયામક સાહેબનો પણ આભાર માનું છું કે એમને ખૂબ સારું કામ કર્યું છે. પરંતુ અમારી આગ્રહભરી વિનંતી પહેલા પણ હતી, આજે પણ છે કે શિક્ષકના હિતો માટે સંગઠન સાથે સંવાદ જારી રાખે સરકાર. અમારી સાથે કોઈ પણ નિર્ણય કરતી વખતે વાતચીતના માધ્યમથી જો આ નિર્ણય થતા હોય તો ક્યારે એકવાર પરિપત્ર કર્યા પછી
ફરીથી પાછા હટવાનો પ્રશ્ન નહીં આવે. સરકારની પણ આની અંદર, શિક્ષણ વિભાગની પણ આની અંદર અને બધાની જ પણ આની અંદર પીછેહટ થવાના કારણે કુલ મળીને શિક્ષણ વિભાગનું ખોટું ચિત્ર ઉપસી આવે છે. આ બિલકુલ ગુજરાતના સંસ્કાર પ્રેમી લોકો માટે યોગ્ય નથી અને એટલા માટે અમે વિનંતી કરીએ છીએ કે દર વખતે આવું થવું જોઈએ નહીં. સંવાદથી જ ઉકેલ આવતો હોય છે અને એટલા માટે અમે આપની એબીપી ન્યૂઝ ચેનલ દ્વારા આગ્રહભરી વિનંતી છે કે સંગઠનોને વિશ્વાસમાં લઈ, શિક્ષકોને વિશ્વાસમાં લઈ અને આવા નિયમો બનાવતી વખતે, આવા પરિપત્રો કરતી વખતે સાંભળવામાં આવે, અમારી વાતને સ્વીકારવામાં આવે, શિક્ષકોને સમજવામાં આવે. શિક્ષકો ખૂબ ખંતથી કામ કરી રહ્યા છે. આવનારા સમયની અંદર પણ શિક્ષકો ગુજરાત માટે ખૂબ મોટું કામ કરવાના છે. ત્યારે આ તબક્કે ફરીથી હું ગુજરાત સરકારનો આભાર માનું છું કે ખૂબ સારો નિર્ણય લીધો છે, શિક્ષકોના હિત માટે લીધો છે અને હું એબીપી ચેનલને આપને પણ ધન્યવાદ આપું છું કે આપે પણ શિક્ષકોના હિત માટે ખૂબ મુહિમ ચલાવી છે. એટલે આ તબક્કે આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર ભીખાભાઈ એબીપી અસ્મિતા સાથે જોડાવા માટે. એબીપી અસ્મિતાએ વારંવાર આ મુદ્દો ઉઠાવ્યો છે. હું તો બોલીશ કાર્યક્રમ અંદર, અલગ અલગ સમાચાર બુલેટિનની અંદર પણ અમે સતત કહેતા આવ્યા છીએ કે આ પરિપત્રને લઈને શિક્ષકો વિરોધ કરી રહ્યા છે અને આખરે સરકારે આજે કેબિનેટ બેઠકમાં નિર્ણય લીધો અને પરિપત્ર રદ કરવામાં આવ્યો છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ થોડી જ વાર પહેલા નિર્ણય લીધો છે તેની જાહેરાત કરી. શું કહ્યું તેમણે સાંભળીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને આજે મળેલી કેબિનેટમાં લેવાયેલા નિર્ણય મુજબ પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીએ જે પરિપત્ર કર્યો હતો એ પરિપત્ર રદ કરી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેટલા સમયગાળા દરમિયાન સંતોષકારક પૂરતા પ્રમાણમાં શિક્ષકો કામ કરી રહ્યા છે એ સમય દરમિયાન જ શિક્ષકો કામ કરશે એટલે નવો પરિપત્ર રદ કરી દેવામાં આવે.